ની બે શરત, બેમાંથી કોઈ એકનું પાલન થવું જોઈએ। જો એકનું પાલન થાય તો તે રહીશ ગણાય। એટલે જ પેલો પ્રશ્ન પૂછ્યો કે 182 દિવસ ભારતમાં રહે છે, જો એનો જવાબ આવે હા તો જે તે વ્યક્તિ રહીશ ગણાશે। પણ સાઈડમાં કીધું કે ધારો કે આનો જવાબ આવે ના, કે જવાબ ના હોય તો મૂળભૂત શરત 2 ચકાસવાની જરૂર ગણે। કાઉન્સનું આપણે પછી વાંચીએ કે જો જવાબ ના આવે તો હવે આપણે બીજી શરત એમની જે બીજી શરત છે એ ચકાસવી પડે। પહેલી શરત 182 દિવસ કે તેથી વધુ, હા તો રહીશ। ધારો કે જવાબ આવ્યો ના તો એની બીજી શરત આપણે આગળ જોઈએ। પણ કાઉન્સમાં શું કીધું છે કે સિવાય કે નીચે નોંધવામાં આવેલા 2 અપવાદો પૈકી કોઈ પણ એક અપવાદ, આપણે 3 અપવાદો લીધા ને કે તે નોકરી માટે વિદેશમાં જાય, ક્રૂ મેમ્બર તરીકે જાય, અથવા તો ભારતીય વંશજ હોય, વિદેશમાં રહેતો હોય અને તે ભારતની મુલાકાતે આવે, તો તેમાં બ નામની જે શરત છે એમાં 60 દિવસને બદલે 182 દિવસ ધ્યાનમાં લેવાના। આ પૈકી કોઈ એક, બરાબર। તો શું કીધું કે જો જવાબ ના હોય તો જ મૂળભૂત શરત નંબર 2 ચકાસવાની જરૂર ગણાય છે। તો હવે મૂળભૂત શરત નંબર 2, પહેલી શરત આપણે આગળ શીખ્યા। બીજી શરત, શું તેઓ સંબંધિત પાછલા વર્ષ દરમિયાન ઓછામાં ઓછા 60 દિવસ કે વધુ સમય માટે અને સંબંધિત પાછલા વર્ષથી અગાઉના 4 પાછલા વર્ષ દરમિયાન એકંદરે ઓછામાં ઓછા 365 કે વધુ દિવસ માટે ભારતમાં રહ્યા છે? પહેલી 182 દિવસ, હા તો રહીશ, ના તો આ બીજી શરત। બીજી શરતમાં શું કીધું તો કે 60 દિવસ સંબંધિત વર્ષમાં અને સંબંધિત પાછલા 4 વર્ષમાં 365 દિવસ। હવે મિત્રો એના 2 પાર્ટ કીધા કે જો જવાબ હામાં હોય તો તેઓ રહીશ ગણાશે, જો જવાબ નામાં હોય તો તેઓ પાછલા વર્ષ માટે રહીશ નહીં પણ બિન રહીશ ગણાશે। હવે આપણે સામાન્ય રહીશ માટે, તો કે સામાન્ય રહીશ માટે નીચેની 2 બાબતો કીધી છે કે સંબંધિત પાછલા વર્ષથી અગાઉના 10 પાછલા વર્ષમાંથી ઓછામાં ઓછા 2 પાછલા વર્ષ માટે તે વ્યક્તિ ભારતનો રહીશનો દરજ્જો ધરાવતી હોવી જોઈએ। બીજું, સંબંધિત પાછલા વર્ષથી અગાઉના 7 પાછલા વર્ષમાં તે વ્યક્તિ એકંદરે ઓછામાં ઓછા 730 દિવસ કે તેથી વધુ સમય માટે ભારતમાં રહેવી જોઈએ। મિત્રો બધું આપણે વિસ્તૃત ચર્ચા કરીને જોયું છે, પણ આ તો આપણે એને ચાર્ટ સ્વરૂપે હતું એટલે ફરીવાર ચાર્ટમાં મૂક્યું છે। મિત્રો હવે આપણે એક એનો દાખલો જોઈએ એટલે તમને રહીશ અને સામાન્ય રહીશના દરજ્જાનો ખ્યાલ આવશે। મિત્રો આગળમાં દાખલાની રકમ સહેજ પહેલાં વાંચી લઈએ તો દાખલાની રકમમાં આપણે એમ કીધું છે કે ભારતીય નાગરિક શ્રી અનુરાગ મહેતા છેલ્લા 15 વર્ષથી અમેરિકામાં નોકરી કરતા હતા, પરંતુ તેઓ 1 જુલાઈ 2014ના રોજ ભારતની મુલાકાતે આવે છે અને તારીખ 30મી એપ્રિલ 2015 સુધી ભારતમાં રહે છે। તો આકારણી વર્ષ 15-16 માટે તેમનો રહેઠાણનો દરજ્જો નક્કી કરો। મિત્રો આપણે ખાસ જોયું છે કે આકારણી વર્ષ 15-16 છે તો આપણે એમનું પાછલું વર્ષ કયું લેવાનું થશે તો કે 14-15। એ ભારતમાં આવે છે ક્યારે તો કે 1 જુલાઈ 2014ના રોજ આવે છે અને 30મી એપ્રિલ 2015 સુધી તે રહે છે। તો હવે આકારણી વર્ષ 15-16 છે તો પાછલું વર્ષ એમનું કયું ગણાશે તો કે 14-15। તો મિત્રો સૌપ્રથમ તો આપણે એમનું લખીએ આકારણી વર્ષ 2015-16, પાછલું વર્ષ 2014-15। આપણે મિત્રો આમની ગણતરી, મિત્રો આપણે રકમમાં જોયું કે જે અનુરાગ મહેતા છે તે ભારતમાં ક્યારે આવે છે તો ભારતમાં એમણે કીધું છે કે 1 જુલાઈ, મતલબ જુલાઈ 2014, જુલાઈ પછીનો મહિનો આવશે ઓગસ્ટ 2014, ઓગસ્ટ પછી સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ। જુલાઈ 2014, ઓગસ્ટ 2014, સપ્ટેમ્બર, ઓક્ટોબર આ 2014ના વર્ષો છે મિત્રો। આ ડિસેમ્બર 2014, હવે જાન્યુઆરી કયું આવશે 2015, 2015,
2015 અને 2015. તો એ આટલા મહિના માટે ભારતમાં રોકાય છે મિત્રો. તો આપણને એમ કીધું હતું કે 1 જુલાઈ 2014ના રોજ તે ભારતની મુલાકાતે આવે છે અને 30મી એપ્રિલે તે જતા રહે છે. તો 1 જુલાઈએ આવે છે અને 30મી એપ્રિલે જતા રહે છે. હવે આપણને એના રહેઠાણનો દરજ્જો નક્કી કરવાનું કીધું છે કે રહીશ છે, સામાન્ય રહીશ છે કે બિન રહીશ છે. તો રહીશ માટેની પહેલી શરત તો મિત્રો જુલાઈ મહિનાના 31 દિવસ. ત્યાર પછી આપણે ક્રમશઃ લઈએ કે કયા મહિનાના કેટલા દિવસો હોય તે, એટલે આપણને ખ્યાલ આવી જશે. ઓગસ્ટ મહિનાના 31, સપ્ટેમ્બરના 30, ઓક્ટોબરના 31, નવેમ્બરના 30, ડિસેમ્બરના 31, જાન્યુઆરીના 31, ફેબ્રુઆરીના 28, માર્ચના 31 અને એપ્રિલના 30. હવે એમના દિવસોનો ટોટલ કરીએ. 1, 2, 3, 4, 5, 5 ને 6, 6 ને 8, 14 4, વધી પડી 1, 3, 6, 9, 12, 15, 18, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30, એટલે 304 દિવસ. તો મિત્રો એમના વર્ષ આકારણી વર્ષ 2015-16 અને પાછલું વર્ષ એ 14-15 માટે 304 દિવસ એ ભારતમાં રહે છે. તો સહેજ એવી આપણે પાછળ જઈ અને ફરીવાર તપાસ કરીએ કે એમની 2 શરત હતી કે પાછલા વર્ષ દરમિયાન 182 કે તેથી વધુ દિવસ માટે જો તે ભારતમાં રહેતો હોય તો તે શું ગણાશે? રહીશ. બરાબર. તો આ અનુરાગ મહેતા એ વર્ષ આકારણી વર્ષ 2015-16 અને પાછલું વર્ષ 2014-15 માટે કુલ 304 દિવસ માટે ભારતમાં રહે છે. એનો મતલબ કે શરત નંબર 1નું પાલન થાય છે, માટે અનુરાગ મહેતા છે એ રહીશ ગણાશે. મિત્રો આપણે આમનો જવાબ છે સ્લાઇડમાં સહેજ એવું જોઈએ વિસ્તૃત. તો કે આમ રહીશની એક મૂળભૂત શરતનું પાલન થાય છે, માટે શ્રી અનુરાગ મહેતા 15-16ના આકારણી વર્ષ એટલે કે 14-15ના પાછલા વર્ષ માટે રહીશ ગણાશે. જે વ્યક્તિ પાછલા વર્ષ માટે રહીશ ગણાતી હોય તે વ્યક્તિ સામાન્ય રહીશ છે કે નહીં તે અંગેની વધારાની બંને શરતો તપાસવી જરૂરી છે. તો સામાન્ય રહીશ માટેની 2 શરત કઈ હતી? તો કે પાછલા 10 વર્ષમાં ઓછામાં ઓછા 2 વર્ષ અથવા પાછલા 7 વર્ષમાંથી 730 દિવસ. તો મિત્રો અહીંયા આપણને કીધું છે કે પાછલા વર્ષથી અગાઉના 10 વર્ષમાંથી ઓછામાં ઓછા 2 વર્ષ માટે તેઓ ભારતમાં રહીશ હતા નહીં. તેમજ વધારાની બીજી શરત મુજબ પાછલા વર્ષથી અગાઉના 7 વર્ષ દરમિયાન ઓછામાં ઓછા 730 દિવસ માટે પણ ભારતમાં રહ્યા ન હતા. તેથી તેઓ પાછલા વર્ષ 2014-15 માટે રહીશ ગણાશે, પરંતુ સામાન્ય રહીશ નહીં તેવા શખ્સ ગણાશે. શું કામ? તો કે પાછલા વર્ષોની આપણી પાસે અનુરાગ મહેતાની કશી જ માહિતી નથી. અનુરાગ મહેતાની માહિતી આપણી પાસે 1 જુલાઈથી 30મી એપ્રિલ સુધીની છે અને એ 1 જુલાઈથી 30મી એપ્રિલ સુધીના દિવસો આશરે 304 થાય છે. આ 304 દિવસ ઉપરથી તે પહેલી શરતનું પાલન કરે છે એટલે કે અનુરાગ મહેતા રહીશ ગણાશે. પરંતુ સામાન્ય રહીશની 2માંથી એક પણ શરતનું પાલન થતું નથી, તેથી અનુરાગ મહેતા સામાન્ય રહીશ ગણાશે નહીં. તો મિત્રો આ રીતે શરત 1નું પાલન થાય છે, તેથી અનુરાગ મહેતા રહીશ ગણાય, પરંતુ સામાન્ય રહીશ નહીં. આ રીતે આપણે એમના દાખલા હોય એના ઉપરથી આપણે રહેઠાણનો દરજ્જો નક્કી કરીએ છીએ. ત્યાર પછી મિત્રો બીજો એવો જ દાખલો છે. તો બીજા દાખલામાં શું કહેવા માંગે છે કે શ્રી કૃષ્ણ પરદેશ માલ મોકલવાનો ધંધો કરે છે અને તે સંદર્ભમાં અવારનવાર ફ્રાન્સની મુલાકાતે જાય છે. એમનો વ્યવસાય ફ્રાન્સમાં હશે તો કૃષ્ણને ફ્રાન્સમાં જવાની જરૂર પડતી હશે, તો ફ્રાન્સની મુલાકાતે જાય છે. નીચે આપેલી માહિતી પરથી પાછલા વર્ષ 14-15 માટે, જો આપણે વર્ષનો ઉલ્લેખ કરી દીધો છે, પાછલું વર્ષ આપણે લેવાનું છે 14-15 માટે
તેમનો રહેઠાણનો દરજ્જો નક્કી કરો। તો આપણને નીચે આપ્યું છે પાછલું વર્ષ અને ફ્રાન્સમાં રહેઠાણના દિવસો। આપણે ભારતના અનુસંધાને દાખલો ગણવાનો છે। દિવસો આપ્યા છે આપણને, ફ્રાન્સમાં એ કેટલા દિવસ રહે છે। તો કે 2007 અને 8નું વર્ષ છે તો એમની અંદર એ 187 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2008 અને 9નું વર્ષ છે એમાં 140 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2009 અને 10નું વર્ષ છે એમાં 305 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2010 અને 11નું વર્ષ છે એમાં 65 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2011 ને 12ના વર્ષમાં તેઓ 70 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2012 અને 13માં તે 225 દિવસ ફ્રાન્સમાં રહે છે। 2013 અને 14માં 306 દિવસ ફ્રાન્સમાં રહે છે અને 2014 અને 15માં 283 દિવસ તે ફ્રાન્સમાં રહે છે। તો આ ફ્રાન્સના દિવસો છે। તમારે એનો રહેઠાણનો દરજ્જો નક્કી કરવો છે તો મિત્રો આપણે જે તે વ્યક્તિ ભારતમાં વસવાટના દિવસો નક્કી કરીએ તો તે દાખલા માટે આપણે એક ચાર્ટ બનાવીએ અહીંયા। તો કે ભાઈ પાછલું વર્ષ, ફ્રાન્સના દિવસો અને અહીંયા આવશે ભારતમાં વસવાટના દિવસો। ભારતમાં વસવાટના દિવસો તો પાછલા વર્ષ કયા છે તો કે 2007, 8, 8, 9, 9, 10, 10, 11, 11, 12, 12, 13, 13, 14, 14, 15 આપણે 14-15 સુધી આપ્યું છે। હવે એમના ફ્રાન્સના દિવસો આપ્યા છે। અહીંયા આપ્યું છે આપણને 187 દિવસ, અહીંયા આપ્યા છે આપણને 140 દિવસ, અહીંયા આપ્યા છે આપણને 305 દિવસ, અહીંયા આપ્યા છે આપણને 65 દિવસ, બરાબર। અહીંયા આપ્યા છે આપણને 70 દિવસ, અહીંયા આપ્યા છે આપણને 225 દિવસ, અહીંયા આપ્યા છે આપણને 306 દિવસ અને અહીંયા આપ્યા છે આપણને 283 દિવસ। તો મિત્રો આટલા દિવસ તે ફ્રાન્સમાં વસવાટ કરે છે। આ ફ્રાન્સમાં વસવાટ કરે છે એમાંથી આપણે શોધવાના છે ભારતના વસવાટના દિવસો। તો વર્ષના દિવસો આપણે ગણીએ 365, તો કે પાછલું વર્ષ 2007-8 માટે 365 દિવસમાંથી 187 દિવસ બાદ કરીએ એટલે એ ભારતમાં 178 દિવસ વસે છે। 178 દિવસ તે ભારતમાં વસે છે। એ જ રીતે આપણે દરેક વર્ષની ક્રમશઃ ગણતરી કરતા જઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય કે એમના ભારતના વસવાટના દિવસો કેટલા છે। હવે બીજું પાછલું વર્ષ આવશે 8-9, એમાં તે ફ્રાન્સમાં 140 દિવસ વસે છે। તો 140 દિવસ ફ્રાન્સમાં વસવાટ કરતા હોય તો ભારતમાં તેમનો વસવાટ આવશે 225 દિવસનો। બાદબાકી કરીએ 365 - 140 એટલે 225। પછી પાછલું વર્ષ 2009-10, એમાં ફ્રાન્સમાં તેમનો વસવાટ છે 305 દિવસનો, તેમનો ભારતમાં વસવાટ થશે 365માંથી 305 દિવસ બાદ કરીએ એટલે એમનો ભારતમાં વસવાટ થશે 60 દિવસનો। તો એ જ રીતે આપણે ત્યાર પછીનું વર્ષ જોઈએ તો કે 2010-11, એમાં ફ્રાન્સમાં વસવાટ કરે છે એ 65 દિવસ। તો ફ્રાન્સમાં 65 દિવસ વસવાટ કરે છે તો 365માંથી 65 બાદ કરીએ તો ભારતના વસવાટના થયા 300 દિવસ। એ જ રીતે પાછલું વર્ષ 2011-12, એમાં ફ્રાન્સના દિવસો છે વસવાટના 70, તો 365માંથી આપણે 70 બાદ કરીશું તો ભારતના વસવાટના દિવસો આવી ગયા 295। એ જ રીતે પાછલું વર્ષ 2012-13 માટે ફ્રાન્સના દિવસો છે 225, તો ભારતના વસવાટના દિવસો કરીશું તો આવશે 140। તે જ રીતે 2013-14, તો 13-14ના ફ્રાન્સના વસવાટના દિવસો છે 306, તો એમાંથી 365માંથી 306 બાદ કરીશું તો
એમના વસવાટના દિવસો આવશે 59 અને એ જ રીતે 2014-15 માટે ફ્રાન્સના વસવાટના દિવસો 283 બાદ કરીશું તો આવશે 82 દિવસ. તો મિત્રો આ એમના હતા ફ્રાન્સના વસવાટના દિવસો, આ એમના થયા ભારતના વસવાટના દિવસો. આપણને એમણે શું કીધું છે તો કે આપણે રકમમાં જોઈએ તો કે રકમની અંદર આપણને એમ કીધું છે કે તેમનો રહેઠાણનો દરજ્જો નક્કી કરો. તો રહેઠાણના દરજ્જામાં પહેલી શરત રહીશની શરતનું પાલન થતું નથી, કારણ કે આપણે એમ કીધું છે કે પાછલા વર્ષમાં એટલે કે પાછલા વર્ષ એટલે કે 14-15માં 182 દિવસ ભારતમાં રહેતો નથી, એટલે 182 દિવસ ભારતમાં રહેતો નથી એટલે તે રહીશની પહેલી શરતનું પાલન થતું નથી. હવે મિત્રો જોઈએ તે સામાન્ય રહીશ છે કે નહીં. તો આપણે અહીંયા ઉદાહરણમાં એમનો જવાબ આપ્યો છે તો વ્યવસ્થિત ગણતરી કરી એ જ બાબત અહીં ફરીવાર આપી છે. તો સાહેબ જોઈ લઈએ કે સૌપ્રથમ તે ભારતમાં રહેઠાણના દિવસોની ગણતરી કરીએ એટલે પાછલા વર્ષના દિવસો 187 બાદ કર્યા એટલે 178, 225, પછી આવ્યા 60 દિવસો, પછી આવ્યા 300 દિવસો, પછી આવ્યા 295 દિવસો, પછી આવ્યા 140 દિવસો, પછી 59 દિવસો અને પછી 83 દિવસો. બરાબર, 365 એમાંથી આપણે બાદ કરવાના રહેશે 283 એટલે મિત્રો 82 દિવસો આવે છે. બરાબર, ત્યાં સહેજ પ્રિન્ટ મિસ્ટેક છે તો 82 દિવસો આવશે એમના. તો 82 દિવસો છે રકમમાં જોઈએ તો 82 દિવસો છે. તો હવે નંબર 2માં શું કીધું છે કે પાછલું વર્ષ 13-14 માટે તે બિન રહીશ હતા, કારણ કે 182 દિવસ પહેલી અને બીજી બંનેમાંથી એક પણ શરતનું પાલન થતું નથી એટલે તે 82 દિવસ માટે તે રહીશ ગણાશે નહીં. પછી આગળ શું કીધું કે પાછલા વર્ષ 2013-14 માટે તેઓ બિન રહીશ હતા, કારણ કે તેઓ ફક્ત ને ફક્ત 59 દિવસ, આપણે કીધું ને મિત્રો કે અહીંયા તે 59 દિવસ ભારતમાં વસવાટ કરે છે. તો 59 દિવસ ભારતમાં વસવાટ કરે છે એટલે એક પણ શરતનું પાલન થતું નથી. તો આપણે જોઈએ કે 59 દિવસ માટે જ ભારતમાં રહ્યા હતા, બાકીના તમામ વર્ષોમાં તેઓ રહીશ ગણાશે. એટલે કે આપણને રહીશનો દરજ્જો નક્કી કરવાનો હતો તો રહીશ 13-14 માટે તે બિન રહીશ ગણાશે, પરંતુ તે સિવાયના દરેક વર્ષ માટે કેવા ગણાશે? તે રહીશ ગણાશે. બાકીના તમામ વર્ષો માટે તેઓ રહીશ હતા. તેઓ સામાન્ય રહીશ બનવા માટેની બંને શરતોનું પાલન કરે છે. તો આ રીતે તે બિન રહીશ છે પરંતુ બિન રહીશ હતા પરંતુ સામાન્ય રહીશ પણ હતા. બરાબર, તો અહીંયા આપણે આ દાખલો પૂરો કરીએ. આ રીતે મિત્રો રહેઠાણના દરજ્જાના ચેપ્ટરમાં આપણે એમની શરત નંબર 1, 2, 3 રહીશ, સામાન્ય રહીશ અને બિન રહીશ વિશે વિસ્તૃત ચર્ચા કરી. એમના મિત્રો 2 ઉદાહરણ પણ સમજ્યા. આ રીતે અહીંયા રહેઠાણના દરજ્જાનું ચેપ્ટર આપણે પૂરું કરીએ છીએ.